હવે આગળ વાત કરીએ તો સાબરકાંઠાની, સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ખાતે ગુજરાતનું સૌપ્રથમ નર્સિંગ વર્કશોપ યોજાયો, જેમાં ગુજરાતમાંથી 860 વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ રેલવે સ્ટેશન વિસ્તારમાં આવેલ નર્સિંગ કોલેજ એન્ડ સ્કૂલ દ્વારા હિંમતનગર ખાતે આવેલ નગરપાલિકા સંચાલિત નલિનકાંત ગાંધી હોલમાં એક દિવસીય પ્રથમ રાજ્ય કક્ષાની નર્સિંગ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજ્ય કક્ષાના વર્કશોપમાં ગુજરાતમાંથી નર્સિંગ કોલેજનો સ્ટાફ સહિત 860 નર્સિંગના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. તો 12મી મે વિશ્વ નર્સિંગ ડે અંતર્ગત ઉત્તર ગુજરાત નર્સિંગ એસોસિએશનબેન ચૌધરી દ્વારા બિનવારસી મૃતદેહ માટે આજીવન કફન વ્યવસ્થાની શરૂઆત કરવામાં આવી હતી. તો આ વર્કશોપનો મુખ્ય હેતુ નર્સિંગના વિદ્યાર્થીઓને નવી દિશા મળે તે માટે વર્કશોપ યોજાઈ હતી. તો વર્કશોપનું આયોજન પ્રાંતિજ ચિત્રની નર્સિંગ કોલેજ સ્કૂલ દ્વારા તથા ગુજરાતમાં આવેલ કોલેજના સહયોગથી સંપૂર્ણ આયોજન ચિત્રની કોલેજના સંચાલક ડૉક્ટર નૃપાંશભાઈ પટેલ તથા સંસ્થાના સ્થાપક એકે પટેલ તથા ચિત્રની કોલેજ સ્ટાફ પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું. તો આ પ્રસંગે મેમ્બર આઈએનસી મેમ્બરશ્રી વાઇસ કાઉન્સેલર HNG યુનિવર્સિટીના ડૉક્ટર અનિલભાઈ નાયક, ઊંઝાના પૂર્વ ધારાસભ્ય આશાબેન પટેલ, ગુજરાત નર્સિંગ કાઉન્સિલના રજિસ્ટર ડૉક્ટર પ્રજ્ઞાબેન ડાભી, GNCના વાઇસ પ્રેસિડેન્ટ IA કડીવાલા, હિંમતનગર સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ JM ઉપેરિયા, પાટણ મેડિસિન ફેકલ્ટીના ડીન ડૉક્ટર DD પાટીદાર, ચિત્રણી નર્સિંગ કોલેજના સંચાલક ડૉક્ટર નૃપાંશભાઈ પટેલ, કોલેજ પ્રિન્સિપાલ નરેન્દ્રકુમાર શર્મા, વાઇસ પ્રિન્સિપાલ કિંજલબેન સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સંજય રાવલ, ZSTV, હિંમતનગર. ચિત્રની કોલેજ પ્રાંતિ દ્વારા આજે સ્ટેટ લેવલનું વર્કશોપ યોજાયું હતું, એમાં હેલ્થ કેર ઇન્ડસ્ટ્રીમાં લીડરશીપ અને હાઇએસ્ટ ડિગ્રી ઉપર કેર કેવી રીતે લઈ શકાય એ માટે જુદા જુદા વિષયના તજજ્ઞો વિદ્યાર્થીઓને કોન્ફરન્સનો જ્ઞાન આપશે અને વધુમાં વધુ ચર્ચા અને ડિસ્કશન કરી અને વિદ્યાર્થીઓ દર્દીઓની સારી કેર લઈ શકે એ માટે જે નોલેજ મળશે એનો સમાજને લાભ થાય એ માટેનું આ સ્ટેટ લેવલ કોન્ફરન્સનું આયોજન હતું. એ બદલ ચિત્રની નર્સિંગ કોલેજના હોદ્દેદારોનો હું આભાર માનું છું. અમારી સાથે ગુજરાત નર્સિંગ કાઉન્સિલના રજિસ્ટ્રાર ડૉક્ટર પ્રજ્ઞાબેન અને વાઇસ પ્રેસિડેન્ટ ડૉક્ટર કડીવાલા તથા ઉત્તર ગુજરાતના TNAIના મેમ્બર અને ઝોનલ રિપ્રેઝેન્ટેટિવ જ્યોત્સનાબેન ચૌધરી પણ હાજર હતા તથા સર્વે પ્રિન્સિપાલ અને ફેકલ્ટીઓએ વિદ્યાર્થીઓને વધુમાં વધુ નોલેજ મળે એ માટેનો પ્રયત્ન કર્યો છે અને આ માટે હિંમતનગર ખાતે સાબરકાંઠામાં આવું સરસ્વતીના મંદિર સમૂહ જ્ઞાન વહે એ માટેની હું શુભેચ્છાઓ પાઠવું છું. સિવિલ હોસ્પિટલમાં GMERS મેડિકલ કોલેજમાં મૃત પેશન્ટને હું કફનની સેવા આપીશ, આજીવન કામો કરીશ. ઉત્તર ગુજરાત રિપ્રેઝેન્ટેટિવ TNA તરફથી.